છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ટાઉનમાં રિક્ષા પાર્કિંગ કરવા બાબતે બે જૂથ વચ્ચે અથડામણ થતાં એકને ગંભીર ઈજા. સંખેડા નગરમાં બજારો સંપૂર્ણ બંધ થવા પામ્યા હતા અને ટાઉનમાં તંગદિલનું વાતાવરણ સર્જાયું હતું. છોટાઉદેપુર જિલ્લાના સંખેડામાં બે કોમના ટોળાએ રિક્ષા પાર્કિંગ કરવા બાબતે આમને સામે આવી ગયા હતા, જેને લઈને સંખેડા નગરમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. રિક્ષાની તોડફોડ કરવામાં આવી હતી. તોફાની ટોળાએ કાબૂમાં લેવા સમગ્ર જિલ્લાની પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી. એક ટોળા એક જ સામાનની દુકાનો બંધ કરાવતા મામલો વધુ સ્ફોટક બન્યો હતો. સંખેડામાં બે કોમના ટોળા વચ્ચે ધમાલ થતાં એકને ગંભીર ઈજા થઈ હતી. સંખેડા ટાઉન પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. જિલ્લાની પોલીસે સંખેડા ટાઉનમાં પેટ્રોલિંગની કામગીરી હાથ ધરી હતી. સમગ્ર ઘટનાને લઈને સંખેડા નગર સુમસામ બજારમાં આવેલ દવાની મેડિકલ સહિત તમામ દુકાનો બંધ રહી હતી. પોલીસે ટોળા સામે રાઇટોને ગુનો નોંધી બધું તપાસ હાથ ધરી છે. આજે સવારે લગભગ 11:30 ના ગાળામાં રસ્તા ઉપરથી રિક્ષા હટાવવા બાબતે ફરિયાદી અમૃતભાઈ અને રિક્ષા ચાલકો વચ્ચે, જે મુસ્લિમ રિક્ષા ચાલકો હતા, તેમની સાથે માથાકૂટ થઈ એ સંદર્ભે સંખેડા ટાઉનમાં હિન્દુ મુસ્લિમના ટોળાઓ ભેગા થયેલા. તાત્કાલિક પોલીસ પહોંચી અને ટોળાઓને વિખેરી નાખ્યા. બીજો અનિચ્છનીય બનાવ કોઈ બનેલ નથી. ફરિયાદીને રિક્ષાવાળાઓએ મારેલો છે, એમના ઉપર ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલી. ખાલી એક જ જણને, એમને પોતાને ગરદાપાટીનો માર મારેલો છે ફરિયાદીને. હજી આરોપી અરેસ્ટ કરવાની કાર્યવાહી ચાલે.